મોરબી પંથકમાં હાડ થીજાવતી ઠંડીથી લોકો ઠૂંઠવાયા, જનજીવન પ્રભાવિત, લોકો તાપણાના સહારો. મોરબી જિલ્લાના રણકાંઠાના ગામડાઓમાં સુસવાટ મારતા પવનોથી ઠંડીનું જોર વધ્યું. લોકો ઠંડીની લપેટમાં, પંથકમાં શીતળ લહેર છવાઈ, ઠંડીનો જોરદાર ચમકારો. મોરબી જિલ્લાના રણકાંઠાના ગામડાઓમાં સુસવાટા મારતા પવનોથી ઠંડીનું જોર વધ્યું. લોકો ઠંડીના લપેટમાં, પંથકમાં શીત લહેર સવાય, ઠંડીનો જોરદાર ચમકારો. મોરબી પંથકમાં હાડથી જાવતી ઠંડીથી લોકો ઠૂંઠવાયા, જનજીવન પ્રભાવિત, સુસવાટા મારતા પવનો સાથે ઠંડીનો જોરદાર ચમકારો. રણકાંઠામાં ઠંડા પવનો ફૂંકાતા પંથકમાં ઠંડીનું મોજું વર્યું. હાડથી જાવતી ઠંડીથી જનજીવન પ્રભાવિત થયું. ઠંડીથી બચવા લોકો તાપણાના સહારે તાલુકા પંથકમાં છેલ્લા બે દિવસથી પડતી કડકડતી ઠંડીથી શિયાળો તેના અસલી મિજાજમાં આવ્યો હોય તેમ ઠંડીનું પ્રમાણ વધતા લોકો ધ્રુજી ઉઠ્યા છે અને પંથક પર અસહ્ય ઠંડીનું મોજું ફરી વળતા અપડાઉન કરતા નાના વાહન ચાલકો વહેલી સવારે કાંપતા જોવા મળી રહ્યા છે. છેલ્લા બે દિવસથી ઠંડીનું પારો ઉચકાતા ઠંડીનો જોરદાર ચમકારો લોકોને સહન કરવો પડી રહ્યો છે. રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં સુસવાટા મારતા ઠંડા પવનોથી શીત લહેર છવાઈ ગઈ છે અને કોલ્ડવેવની સ્થિતિ સર્જાઈ હોય તેમ સવારે મોડે સુધી જનજીવન વ્યસ્ત વ્યસ્ત રહે છે અને લોકો મોડે સુધી શાલ, સ્વેટર કે મફલર ટોપામાં સજ્જ જોવા મળે છે, જેથી દિવસ દરમિયાન લોકો ગરમ કપડાં પહેરવાની ફરજ પડી રહી છે. રાહુલ નગવાડિયા, ZSTV મોરબી.